હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આ વિડીયોમાં આપણે ધોરણ 8 ગણિતનું ચેપ્ટર નંબર 11 છે માપન, તેમનું સ્વાધ્યાય 11.4 નો ક્વેશ્ચન નંબર 6 એટલે કે છઠ્ઠો જોશ અને આ ચેપ્ટરનો આ લેક્ચર નંબર 33 છે। પ્રશ્ન નંબર 6, એક દૂધનું ટેન્કર નળાકાર છે। દાખલા તરીકે આ નળાકાર દૂધનું ટેન્કર એક છે અથવા તો ઊભું આને ધારી લ્યો, જેની ત્રિજ્યા 1.5 મીટર છે। કેટલી છે તો કે 1.5 મીટર શું છે ત્રિજ્યા। તો સૌથી પહેલા લખી લઉં r બરાબર 1.5 મીટર। હવે 1.5 ને આવી રીતના લખી નાખું 15/10 એટલે પોઈન્ટ વયો જાય મીટર, સહેલો દાખલો થઈ જાય આપણો। એમના પછી રકમ વાંચવો જોઈએ અને લંબાઈ 7 મીટર છે। લંબાઈ કેટલી આપેલી છે? લંબાઈ એટલે ઊંચાઈ પણ તેને તમે ગણી શકો છો। દાખલા તરીકે આ માડું ટેન્કર હોય તો આને લંબાઈ માનવાની અને આમ ટેન્કર હોય બરોબર, તો આને લંબાઈ માનવાની એટલે કે ઊંચાઈ થઈ જાય તે, એટલે કે h બરાબર 7 મીટર છે। તો આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાય તે આપણે શોધવાનું છે। તો સૌથી પહેલા આપણે એ શોધવા માટે ટેન્કરનું ઘનફળ મેળવવું જોશે। તો લખીએ ટેન્કરનું ઘનફળ બરાબર પાઈ r વર્ગ h। પાઈ કેટલો છે? 22/7। r કેટલો છે તો કે 15/10, બે વાર મૂકી દઈએ આપણે કારણ કે વર્ગ છે r નો એટલે 15/10 ગુણ્યા 15/10 અને h કેટલો છે તો કે 7 મીટર એટલે કે 7। જે કાંઈ છેદ ઉડે તે ઉડાડીએ, 7 ઉડ્યા, બીજા કાંઈ હજી છેદ ઉડે તો ઉડાડીએ। તો કે અહીંયા 22 છે એની જગ્યાએ હું 11×2 = 22 લખી શકું, 15 છે ત્યાં હું 5×3 = 15 લખી શકું, અહીંયા 15 છે ત્યાં હું 5×3 = 15 લખી શકું, 10 છે ત્યાં હું 5×2 = 10 લખી શકું, અહીંયા 10 છે ત્યાં હું 5×2 = 10 લખી શકું। છેદ ઉડે ત્યાં ઉડાડું તો કે 5 2 આટલી વસ્તુ ઉડી ગઈ। તો શું વધ્યું તો કે એક તો 11 વધ્યો, અહીંયા 3 વધ્યો, અહીંયા 3 વધ્યો અને છેદમાં 2 વધ્યો, એટલે કે 11 અંશમાં જોજો 11 × 3 અને છેદમાં 2, 11 × 3 છેદમાં 2 આટલી વસ્તુ વધી। 3 3 9 અને 11 9 99 ભાગ્યા 2। હવે 2 સાથે કોઈનો ભાગાકાર કરવો હોય તો મોઢે થાય, એમ વિચારાય 99 નું અડધું શું તો કે 99 પછી શું આવે? 100 નું અડધું 50, તો 99 નું અડધું 49.5 બરોબર એટલું થતું હોય, એટલે કે 49.5 એકમ શું છે? મીટર, એટલે કે મીટર ઘન। તો આ આવી ગયું આપણને ટેન્કરનું ઘનફળ। રકમમાં આપણી પાસે એમ લખ્યું છે કેટલા લીટર દૂધ ભરાઈ શકે, તો અહીંયા મીટર ઘનની જગ્યાએ આપણે લીટરમાં એને ફેરવવું પડે। તો આપણને ખબર છે 1 ઘન મીટર બરાબર 1000 લીટર, તો 49.5 મીટર ઘન બરાબર 49.5 ગુણ્યા 1000। હવે 3 મીંડા છે તો 3 પોઈન્ટ પાછળ ખસેડો, અહીંયા ખસેડો તો 1 પોઈન્ટ અને બીજા 2 પોઈન્ટ એટલે પાછળ 2 મીંડા આવશે, એટલે કે 49500 એકમ થઈ જશે લીટર દૂધ ભરી શકાય। તો આ હતો આપણો આ ક્વેશ્ચન નંબર 6। આશા રાખું છું કે આ દાખલો તમને એકદમ વ્યવસ્થિત સમજાઈ ગયો હશે। જો સમજાઈ ગયો છે તો ચોક્કસથી તમારે વિડીયોને લાઇક કરવાનો છે, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું છે તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો। અને હા, તમારા ધોરણનો કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો। ધન્યવાદ।